અને નડિયાદમાં તમે આવો ને તો સૌથી વધારે અહીંયા પ્રખ્યાત છે અહીંનું ભૂસું અને મીઠાઈ. અમે આવ્યા હજી 100 વર્ષ જૂની પેઢીમાં. પાછળ જોવો છો સુખડિયા ગરબડદાસ બાપુજીને ત્યાં. કેટલા વર્ષ જૂની આ પેઢી છે? આ પેઢી આપણે 100 થી 125 વર્ષ જૂની છે. અમે અત્યારે 5મી પેઢી અહીંયા ચાલી રહી છે. ઓકે. અને નંબર ઓફ આઈટમ કેટલી મીઠાઈ છે? મીઠાઈ અત્યારે રેગ્યુલર હાજરમાં 70 થી 80 ટાઈપની મીઠાઈ હાજરમાં હોય. અને માવાની આઈટમ, ડ્રાયફ્રૂટની આઈટમ, ચોખ્ખા ઘીની આઈટમ અને ફરસાણમાં પણ 40 થી 50 આઈટમ હાજરમાં અવેલેબલ હોય. બેસ્ટ છે. તમે એનું એવું કહેવાય કે ધરોહર કહેવાય ખાવા માટે. ચવાણું નડિયાદ જ, જો ચવાણાને ઓળખ આપી હોય તો નડિયાદની આ દુકાને જ ઓળખ આપી. આખા ગુજરાતમાં ચવાણું નડિયાદનું જ પ્રખ્યાત અને આ દુકાનનું જ. લાસુ બને છે શું? મિક્સ ચવાણું બને. અચ્છા, ઓકે. એ 14 થી 15 આઈટમનું મિશ્રણ થઈ અને મિક્સ ચવાણું આપણું તૈયાર થાય છે. ઓકે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને. હું છું અત્યારે નડિયાદમાં. અને નડિયાદમાં તમે આવો ને તો સૌથી વધારે અહીંયા પ્રખ્યાત છે અહીંનું ભૂસું અને મીઠાઈ. અમે આવ્યા હજી 100 વર્ષ જૂની પેઢીમાં. પાછળ જોવો છો સુખડિયા ગરબડદાસ બાપુજીને ત્યાં. અને અહીંયા ઘણી બધી મીઠાઈ મળે છે ને એની સાથે સાથે 30 થી 40 વેરાયટીમાં ફરસાણ મળે છે. અને આ લોકેશન તમને કહું ને તો અમદાવાદ માર્કેટ કહેવાય છે આ નડિયાદનું. આમ તો તમે કોઈને બી પૂછો ને નડિયાદમાં આવીને કે ગરબડદાસ બાપુજીને ત્યાં જવું તમને આ જગ્યાએ છોડી જશે. હવે અંદર જઈને આપણે ઓનર જોડે વાત કરીએ ને આગળ તમને ટેસ્ટ કરીને જણાવીએ અને એની ફેક્ટરી વિઝિટ કરી ક્યાં કેવી રીતે આ બધી વસ્તુઓ તૈયાર થાય છે. ચાલો શરૂ કરીએ. આ ભીડ જુઓ તમે, હજી તો આ 4 વાગ્યા છે બપોરના. કેમ છો સાહેબ? કેમ છો સાહેબ? વેલકમ. સાહેબ અહીંના ઓનર છે. અને પહેલાં સાહેબ આ એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય આપણું? આપણું લોકેશન કહેવાય કે અમદાવાદ બજાર પોલીસ ચોકીની પાસે સુખડિયા ગરબડદાસ બાપુજી મીઠાઈ ચવાણાવાળા. ઓકે. કેટલા વર્ષ જૂની આ પેઢી છે? આ પેઢી આપણે 100 થી 125 વર્ષ જૂની છે. અમે અત્યારે 5મી પેઢી અહીંયા ચાલી રહી છે. ઓકે. આજે અમારા કાકા, પપ્પા અને અમે અમારા દીકરાઓ, બધા ભાઈઓ એ પણ અમારા અત્યારે સામેલ ઇન્વોલ્વ થયેલા છે. ઓકે. અને નંબર ઓફ આઈટમ કેટલી મીઠાઈ છે? મીઠાઈ અત્યારે રેગ્યુલર હાજરમાં 70 થી 80 ટાઈપની મીઠાઈ હાજરમાં હોય. અને માવાની આઈટમ, ડ્રાયફ્રૂટની આઈટમ, ચોખ્ખા ઘીની આઈટમ અને ફરસાણમાં પણ 40 થી 50 આઈટમ હાજરમાં અવેલેબલ હોય. ઓકે. અને આ પાછું છે ને મીઠાઈ હવે આગળ તમને બતાવશું. મીઠાઈ અમુક છે ને ટ્રેડિશનલ જે આપણી જૂની વાનગીઓ હતી ને એ પણ અહીંયા અવેલેબલ હોય ને એ રેગ્યુલર ફ્રેશ બને છે. હા, મેઇન હાઇલાઇટ આ છે. દરેક વસ્તુ રોજ બનાવવામાં આવે. ફરસાણ અને મીઠાઈ બંનેમાં દરેક વસ્તુ રોજ જરૂરિયાત મુજબ બનાવવામાં આવે છે. ઓકે. હવે જો તમારી પરમિશન હોય તો ફટાફટ પહેલા આપણે એક તમારું યુનિટ જે છે ને એ બતાવી દઈએ. હા, પછી આગળ ટેસ્ટ કરીએ. હા ચોક્કસ. આપણે આપણા યુનિટે મીઠાઈ ફરસાણનું બંને યુનિટે જઈએ અને પછી આપણે વસ્તુ ટેસ્ટ કરાવીએ. આ અત્યારે આપણે છે ને એનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે ને ત્યાં આગળ આવ્યા છે. આ ડિપાર્ટમેન્ટ છે એ મીઠાઈનો. મીઠાઈ ડિપાર્ટમેન્ટ. ફરસાણનો બાજુમાં ફરસાણ ડિપાર્ટમેન્ટ. આ શું બને છે? અત્યારે આપણે અંજીરનો હલવો નેચરલ બની રહ્યો છે. આપણે દૂધની અંદર અંજીરને ઉકાળીને અંજીરનો હલવો બનાવીએ. આમાં કલર એસન્સ વાપરવામાં આવતો નથી. ઓકે. ત્યાં આપણે મોતીચૂરના લાડુ, એક આ બુંદીના લાડુ બુંદીના લાડુ છે. બુંદી લાડુ બનાવી રહ્યા છે. અને કોકનો ઓર્ડર હોય તો એ પ્રમાણે ઓર્ડર મુજબ બધા બનાવે. આજે આપણે દૂધનો હલવો છે. એકદમ ગરમ છે લાવ્યો. શુદ્ધ ઘીને દૂધમાંથી બનાવવામાં આવે. ઓકે. અને જરૂર જેટલો રોજ તાજો બનાવવામાં આવે છે. ઓકે. અત્યારે આપણે આ ફરસાણનું મેન્યુફેક્ચર યુનિટ છે. અત્યારે અહીંયા પાપડી બની રહી છે. નાયલોન પાપડી જે કહેવાય, મોરી પાપડી બની રહી છે. હવે છે ને યુનિટમાં 2 જગ્યાએ થોડોક ટાઈમ જાજો લાગી ગયો કેમ કે તમારી પ્રોડક્ટ જાજી છે. ટેસ્ટ કરવાનું ઘણું બધું એટલે ફટાફટ હવે એ બતાવી. હવે છે ને જો અહીંયા છે ને ભાઈએ મીઠાઈ રાખી છે અને સાહેબ છે ને મેજોરિટી જે કોઈ બી અહીંયા કસ્ટમર આવતા હોય ને એને ચવાણું અને સ્વીટ આ ટેસ્ટ કરાવતા હોય છે. એમની એક પરંપરા છે, અનુશાસન છે, પ્રતિષ્ઠા છે. અમારે ત્યાં શું છે કે નાના મોટા દરેક ગ્રાહકને સમાન આપવામાં આવે છે અને દરેક ગ્રાહક આવે એને મોં મીઠું કરાવવામાં આવે છે. કે એવું નથી કે ચલો કસ્ટમર આપણી વસ્તુ લે તો એને ચખાડો, ટેસ્ટ કરાવો. દરેક જણને ટેસ્ટ કરાવો. હવે આપણે સ્વીટ ટેસ્ટ કરવાની છે, પછી તમારું જે ભૂસું બરાબર ને, તો આ ડિપાર્ટમેન્ટ છે આખો સ્વીટનો છે, બાજુમાં જે ફરસાણ. ઓકે, તો અહીંયા બધા સ્વીટ ટ્રાય કરી લઈએ. હા, બરાબર ને.
પણ આટલી બધી તો ટ્રાય નહીં કરાય, પણ તમારી જે માસ્ટરી હોય ને માસ્ટરી છે આમાં. જો આ જે આપણી જે મેં પ્રોડક્ટ ડિશમાં જે પ્લેટમાં રાખી છે એ આપણી એની યુનિક આઈટમ છે. ઓકે, યુનિક આઈટમ એટલે જે પહેલાં તમને આપણો જે ટ્રેડિશનલ મોહનથાળ ટેસ્ટ કરાવું એ આપણે અસલ જે જૂની ટ્રેડિશનલ પદ્ધતિ મુજબ બનાવીએ છીએ. આની અંદર માવો નથી વાપરતા અને શુદ્ધ ઘીનો બનાવવામાં આવે છે. જે ચણાની દાળનો કકરો લોટ હોય, સાથે ઘી હોય, સુગર હોય અને ઇલાયચી હોય. અને આ વસ્તુ તમારા મોહનથાળ આપણો 15 થી 20 દિવસ તમે વિધાઉટ ફ્રીજ સ્ટોર કરી શકો છો. ઓકે, બગડે નહીં. એટલે બહાર કોઈને પણ લઈ જવો હોય, કોઈને વધારે ટાઈમ રાખવો હોય તો ફ્રીજ વગર રાખી શકે છે. આ મોહનથાળનો ટેસ્ટ છે ને જે ઓલો મરજાદી કહેવાય એના જેવો લાગે છે. હા, કાઠિયાવાડમાં એને મરજાદી મરજાદી એ આપણી આજે જૂનામાં જૂની પદ્ધતિ. મોહનથાળ એવી સ્વીટ છે કે આજે આટલા વર્ષો થયા, 100-125 વર્ષ, તો એ મોહનથાળ વર્ષોથી બનતો હોય ને હજુ પણ જેટલા વર્ષ આવશે એમાં મોહનથાળની સ્વીટ ક્યારે ભૂલાશે નહીં. બીજી ઘણી સ્વીટો ભૂલાઈ જશે પણ આ મોહનથાળ નહીં ભૂલાય, કારણ કે આ એવરગ્રીન વસ્તુ કહેવાય. આની જગ્યા કોઈ લઈ શકે નહીં. આપણા ગુજરાત માટે તો જે અહીં વેડિંગ હોય એમાં પણ આ મોહનથાળનો ઉપયોગ કરતા હોય છે. હવે પછી આપણી જે એક હની ડ્રાયફ્રૂટ છે, હની ડ્રાયફ્રૂટ છે, આની અંદર આપણે સુગર નથી આવતી, મિલ્ક પ્રોડક્ટ નથી આવતી કે કોઈ જાતનો મેદો કે લોટ નથી આવતો. ઓનલી ડ્રાયફ્રૂટ, ઘી અને હની એના મિશ્રણથી બનાવવામાં આવે છે. ઓકે, આની કિંમત શું રહી સાહેબ? આ જ આપણે હની બાઈટ આવે 1300 રૂપિયા કિલો આવે, પણ આની અંદર કોઈ જાતની મિલ્ક પ્રોડક્ટ નથી, મિલ્ક પ્રોડક્ટ અને સુગર પણ નથી. એટલે જે ડાયાબિટીક પેશન્ટ હોય, હેલ્થ માટે જે કોન્શિયસ પીપલ હોય એ આને એફોર્ડ કરી શકે. અને મારી જેમ ડ્રાયફ્રૂટ લવર હોય અને ઘીમાં રોસ્ટેડ કરેલું રોસ્ટ કરેલું છે. આ જે મોહનથાળ છે એની પ્રાઇસ શું રહેશે? મોહનથાળ 600 નું કેજી. ઓકે, આ સરસ છે. આપણું આપણે આ જે કાજુ કતરી તમે જનરલી બધા ખાધી હશે, આપણે આ ઓર્ગેનિક ગોળની કાજુ કતરી બનાવી છે. ઓકે, જે ડાયાબિટીક પેશન્ટને પણ અનુકૂળ છે, નાના બાળકોને પણ અનુકૂળ છે, વડીલોને પણ અનુકૂળ છે. આમાં સુગર નથી આવતી, કાજુ અને આયુર્વેદિક ગોળ, અને એ પણ તમે 15 દિવસ સ્ટોર કરી શકો વિધાઉટ ફ્રીજ. ટેસ્ટમાં એમ કહી ને 1% જરાક ફેર લાગે, બાકી કાજુ કતરી જ લાગે. કાજુ કતરી જ લાગે, પણ એમાં સુગરની જગ્યાએ આપણે આયુર્વેદિક ગોળનો પાવડર નાખ્યો. પછી એક આપણે આ પીનટના લાડુ છે, સિંગ દાણાના લાડુ, એ આપણે ત્યાં 12 મહિના અવેલેબલ છે. અને આમાં આપણે સૂટ, ગંઠોડા બધું નાખીને બનાવીએ, જેથી કરીને સિંગ તમને ગેસની પ્રકૃતિ ના કરે, પાચનમાં સરળતા રહે. સૂટ, ગંઠોડા, કાજુ બધું આવે, તલ આવે. આ જે કાજુ કતરી તમે ગોળવાળી કીધી એની કિંમત એ 1000 ની કેજી છે. ઓકે, અને આ સિંગના લાડુ છે એ 440 એટલે 440 ના કિલો છે. ઓકે, આ રોસ્ટ કરેલા હોય? હા, સિંગ દાણા પહેલા રોસ્ટ કરવાના ધીમી આંચ પર, ધીમી ફ્લેમ પર, પછી એને ક્રશ કરીએ. પછી એની અંદર જે ઘીમાં સૂટનો ફ્લેવર આવે, સૂંઠ આવે, ગંઠોડા, પછી કાજુ આવે, ઘીમાં ફ્રાય કરેલા, દરેલી ખાંડ આવે. ઓકે, ટૂંકમાં એ હેલ્થ ઉપર જ છે આખી. હા, હેલ્ધી પ્રોડક્ટ છે. અને થોડુંક ફરસાણ જેવું કંઈક લાવો કે હવે આ સ્વીટ છે ને મોઢું. આ સિંગ ભજીયા છે. તમે જ્યાં દરેક જગ્યાએ સિંગ ભજીયા ખરા છે, રેડ મસાલો હશે. જ્યારે આપણે યુનિક મસાલો જાતે તૈયાર કરી એના સિંગ ભજીયા બનાવેલા છે. એટલે શું છે કે તમને એટલા બધા તીખા પણ નહીં, જેથી કંઈ એસિડિટી ને એવી તકલીફ ના થાય. ઓકે, હવે આપણે છે ને બધી ટ્રાય નથી કરવાના. પછી આપણે જો આ કાલે પણ મેં તમને બતાવી દી આઈટમ. હા, યસ યસ. આ છે ને આપણી 80 વર્ષ જૂની આઈટમ છે. આ છે ને ગઈકાલે સાહેબને ત્યાં હું આવ્યો હતો મળવા માટે, કે અમે આવ્યા છીએ ને અમે કાલે તમારી જગ્યાએ આ કવર કરવા આવી છીએ. તો આ આઈટમ મને ટેસ્ટ કરાવી હતી. અને શું કહે છે? અને ફરાળી ઘારી પેડા કહીએ છીએ. ઘારી પેડા? ફરાળી ઘારી પેડા. ઘારી પેડા, ખસખસ પેડા કહેવાય, ફરાળી ઘારી પેડા કહેવાય. આ અમારી 80 વર્ષ જૂની આઈટમ છે. આ જે અમારા આપણે અંગ્રેજોના સમય જે ભારત આઝાદ નહોતું તો એ પહેલાંની આ વસ્તુ બને છે. ઓકે, અને ત્યારથી આ વસ્તુનું સ્થાન મહત્ત્વનું છે. દરેક કસ્ટમર હજુ પણ એ વસ્તુને પસંદ કરે છે. જ્યાં જન્માષ્ટમીનું પર્વ હોય, શિવરાત્રિનું પર્વ હોય, ત્યારે આ વસ્તુનું ચલણ વધારે હોય. ત્યારે ઉપવાસમાં પણ ખાઈ શકાય. ભાઈ કહે છે ને એનું મેઇન રીઝન છે કે અંદર છે ને ટોપરું છે, જાયફળ છે, ઇલાયચી છે, ખસખસ છે. એટલે ફરાળીમાં તમે ટૂંકમાં યુઝ કરી શકો. હવે ટ્રાય નથી કરવું કેમ કે હવે છે ને મારે શરીર ઘટાડવાનું છે. નમકીન પણ કરાવીશું આપણે, એટલે નમકીન ઉપર આપણે આવીએ. પણ આ ડિટેલ આપી દઈએ. આ જે ઘારી
આ શું છે? આપણા પ્યોર કેસર પેડા છે. આની અંદર કલર કે એસન્સ વાપરવામાં આવતું નથી. પ્યોર કેસરમાંથી બનાવેલા આવે છે. પછી આપણી આ શુદ્ધ ઘીની ગારી છે, માવા ગારી કહીએ. પછી આ અંજીરનો નેચરલ હલવો છે. આ સ્પેશિયલ બરફી છે, આ દૂધીનો હલવો છે. બીજી એક વસ્તુ મને ગમી, ત્યાં સુખડી ને એવી અમુક મીઠાઈ છે ને એ અત્યારે બધી જગ્યાએ અવેલેબલ નથી હોતી. આ જો સુખડી હમણાં જ ગરમ બનીને આવી છે. જો એમ એવરી ડે બને. લાવ અમારી જે સુખડી છે ને એ શુદ્ધ ઘી ને ગ્વારમાંથી ને ઘઉંના લોટમાંથી બનાવવામાં આવે છે. અને જનરલી જે માતાજીના પ્રસાદ માટે કે કોઈને બાધા હોય સુખડીની, તેના માટે જનરલી લોકો આપણે ત્યાંથી પરચેસ કરે છે. અત્યારે અમુક યંગ જનરેશનને આ સુખડી મીઠાઈ નહીં ખબર. બાકી સુખડી એ પૌષ્ટિક આહાર છે. પૌષ્ટિક આહાર નાના બાળકો માટે, પછી જે પ્રેગ્નન્ટ લેડીઝ હોય એના માટે આ પૌષ્ટિક આહાર છે. પૌષ્ટિક આહાર. હવે એમનું બાજુમાં બીજું યુનિટ છે ને, ત્યાં આપણે જોઈએ ફરસાણ બધું રાખેલું છે. આપણે જે નડિયાદની ઓળખ કહેવાય કે નડિયાદ કોઈ બી વ્યક્તિ ગયો હોય તો એને પૂછવામાં આવે કે ભાઈ નડિયાદનું તમે ગરબડાનું ચવાણું કે મીઠાઈ લાવ્યા? તે ચવાણું આપણી આ ઓળખાણ કહેવાય, સંભાળનું કહેવાય નડિયાદનું. હવે આની કિંમત શું છે સાહેબ? આની કિંમત આપણે 400 રૂપિયા કિલો છે. અને આપણે આ શુદ્ધ કપાસ તેલ તિરુપતિ બ્રાન્ડનું એમાંથી બનાવવામાં આવે છે. અને શુદ્ધ બધા ગાય છાપ બેસન વાપરવાનું આવે છે. તેજાના મસાલા અમે જાતે પોતે તૈયાર કરીને એમાં એની વસ્તુ બનાવીએ છીએ. આમાં શું શું આવે છે? આની અંદર આપણે 14 થી 15 જાતની પ્રોડક્ટ આવે. સેવ આવે, ગાંઠિયા આવે, ટમટમ આવે, ફુલવડી આવે, મગ આવે, ચણાની દાળ આવે, બટાકાનો સૂકો ચટણી ચેવડો આવે, પૌવાન ચેવડો આવે. એ રીતે 14-15 આઈટમનું મિશ્રણ કરીને એમાંથી મિક્સ ચવાણું બનાવવામાં આવે. આ જે ચવાણું, જે મિક્સ ચવાણું તમને બતાવ્યું એમાં બીજું વેરિયન્ટ છે કે આ ઝીણું ચવાણું કહેવાય. ઝીણું ચવાણું એટલે આમાં જે મોટી આઈટમો હોય, જે ટમટમ છે, ફૂલવડી છે, જાડા ગાંઠિયા છે, જાડી તીખી સેવ છે, એ અમુક આઈટમમાં આવે ને એટલે આનો થોડો ટેસ્ટ પણ બદલાય. અને ઘણા કસ્ટમર જે મુંબઈના કસ્ટમર આવતા હોય અને અમુક લોકો જે ઝીણું ચવાણું માગતા હોય, જે મોટી જાડી આઈટમ ખાઈ ના શકતા હોય, એ આવું ચવાણું પસંદ કરે. આની કિંમત શું છે? ચવાણું 400 રૂપિયા જ કિલો છે, પણ આમાં બીજું વેરિયન્ટ છે. મને પર્સનલી આમાં વધારે મજા આવી. અને અમારે ત્યાં સાહેબ શું છે કે કસ્ટમરની ચોઈસ પ્રમાણે ચવાણું બનાવીને આપવામાં આવે છે. એમ કસ્ટમર કહે કે સાહેબ મને ઝીણું ચવાણું બનાવી આપો, જાડું ચવાણું બનાવી આપો, જૈન ચવાણું બનાવી આપો, સુગર વગરનું ચવાણું બનાવી આપો. એ રીતે તાત્કાલિક કસ્ટમરને દેખતા વસ્તુ બનાવીને આપવામાં આવે. હું કહ્યું ને, જો વાચણ બધું ઓલું મસાલા બધું મિક્સ દરેક વસ્તુ હોય સેપરેટ, એમાંથી જે ધારો કે તમે માગ્યું કે ઝીણું ચવાણું આપો, તે જે ઝીણા ચવાણામાં જે પણ આઈટમનો સમાવેશ થાય છે એ ચવાણાને બધી આઈટમ મિક્સ કરી અને એનું ઝીણું ચવાણું બનાવીને આપવામાં આવે. મેં એક બીજી વસ્તુ જોઈ કે પાછળ છે ને અત્યારે કાંઈ બી તૈયાર થાય ને એ સીધું અહીંયા જ લાઈવ પેકિંગ થાય, પેકિંગ કરીને તરત આપવામાં આવે. હા, બસ કોઈ વસ્તુનું પેકિંગ તૈયાર નહીં. સ્વીટ ને નમકીનમાં કસ્ટમર દેખતા પેકિંગ કરીને આપવામાં આવે. રોજનું રોજ જરૂર જેટલી જ વસ્તુ બનાવાય, નમકીન અને સ્વીટ બંનેમાં. ઓકે. પછી હવે આમાંથી આપણે બીજું શું સ્પેશિયલ એક વસ્તુ છે કે અમારો એક ફરાળી ચેવડો યુનિક આઈટમ છે. તમે બધે ફરાળી ચેવડો તમે ખાધો હશે. અમારે ત્યાં ફરાળી ચેવડો જે હાથથી છોલીને બટાકાનું છીણ પાડવામાં આવે છે અને એને ફ્રાય કરીને ફરાળી ચેવડો બનાવવામાં આવે છે. એમાં 2 વેરિયન્ટ હોય છે, એક આ તીખો ફરાળી ચેવડો અને એક આ કાજુ દ્રાક્ષ વાળો ખસખસ ફરાળી ચેવડો. આ થોડુંક લુકમાં અલગ લાગે છે. લુકમાં અલગ ને સોફ્ટનેસ લાગશે, ખાવામાં તમને પોચો લાગશે. આનો મસાલો પણ અલગ બનાવવામાં આવે છે, ફરાળી સિંધવ મીઠામાં બનાવવામાં આવે છે. આમાં ટૂંકમાં ગઈડા માણસો ખાઈ શકે. ગઈડામાં પેલી જે તૈયાર જે ચિપ્સ આવે છે પોટેટો એ ફ્રાય કરેલી, એનો બનાવીએ તો એ ચાવવામાં હાર્ડ પડે, કોઈ વખત તમને દાળ કે પીડામાં વાગી જાય, જ્યારે આ વસ્તુમાં વાગે નહીં તમને. એની કિંમત શું છે? આ તમારે ફરાળી ચેવડો જે તીખો છે એ 480 કિલો આવે. અને આ જે કાજુ દ્રાક્ષ ખસખસ વાળો આવે 560 કિલો આવે. આમાં ચટણી ચેવડો કહેવાય. આપણે જે લીલો ચેવડો આવે, લીલા ચેવડામાં સૂકો ચેવડો, ચટણી ચેવડો બનાવીએ. આ ચટણી ચેવડો અમારી યુનિક આઈટમ છે. આ તમને બીજે ક્યાં જલ્દી અવેલેબલ નહીં હોય. એનો ટેસ્ટ પણ યુનિક છે. પોટેટોની ચિપ્સ ચણાની દાળમાંથી બને. આ ચેવડો મેં પહેલી વાર આવો ખાધો. એની અંદર ચણા દાળ નાખ્યા હોય. ચણાની દાળ અને ચટણી ચેવડો કહે, જે પોટેટોનું જે છીણ બનાવીએ આનું અલગ બને, ફરાળ માટે ઉપવાસ આનું પણ અલગ બને. અને એની સાથે ચણાની દાળ છે, બીજા મસાલા છે, એનું મિશ્રણ કરીને આ ચટણી ચેવડો બનાવવામાં આવે છે. હવે નંબર ઓફ આઈટમ બહુ જાજી છે આ ભાઈ પાસે. હા, મારે છે ને ખાલી એક અંદર હવે જે મિક્સિંગ કરે છે ને એ આઈટમ એક આપણે બતાવીએ કેવી રીતે બને છે, થોડુંક બતાવીએ. હવે ચવાણું મિક્સ થાય, એની અંદર સેવ આવે, ગાંઠિયા આવે, 2 જાતના જાડા ઝીણા, પછી આ જે અમે બીજી આઈટમોનું મિશ્રણ કરેલું છે એને મિક્સ કરીએ.
એટલે આ શું બને છે શું? તો મિક્સ ચવાણું બને છે. અચ્છા ઓકે. જે 14 થી 15 આઈટમનું મિશ્રણ થઈ અને મિક્સ ચવાણું આપણું તૈયાર થાય છે. ઓકે. અને આમાં કસ્ટમર માગે કે મને થોડું મોરું બનાવી આપો તો આમાં જે મોરી આઈટમ હોય એનો ભાગ થોડો વધારે રાખીને મોરું ચવાણું બનાવી આપવામાં આવે. ઓકે. જો આ રીતના લાઈવ પેકિંગ થાય. હવે તો હું આ વિડીયોને વિરામ આપું છું. સાહેબ, આપણે આ કાંઈ બી તમારી પ્રોડક્ટ છે એ તમારા સિવાય બીજે ક્યાંય મળે છે? ના, આપણી જે અહીંની જે આપણે જે ઓરિજિનલ વસ્તુ ગરબા બાપુજી નડિયાદની ચવાઓ ને મીઠાઈ જોઈતું હોય તે આપણે આ નડિયાદ અમદાવાદ બજાર જે પોલીસ ચોકીની પાસે ત્યાં અને એક અમારું એક બીજું આઉટલેટ છે જે કોલેજ રોડ વાણિયાવાડ સર્કલ પટેલ પાણીપુરીની બાજુ નડિયાદમાં ફક્ત ત્યાં નડિયાદ પૂરતી જ આ 2 જગ્યાએ મળે. બીજે ક્યાં આપણી વસ્તુ અવેલેબલ નથી. ઓકે. અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વધુ શેર કરી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. નડિયાદમાંથી કોઈ આ વિડીયો જોતા હોય, આ જગ્યાએ કોણ નાસ્તો લેવા માટે આવે છે, મીઠાઈ લેવા માટે આવે છે, મારી સાથે કમેન્ટમાં જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.